મિતેશ ક્લાસીસ દ્વારા વિડિયો લેક્ચર તૈયાર કરવામાં આવેલ છે. એકાઉન્ટ પાર્ટ 1 ચેપ્ટર 1 બુકનો ઉદાહરણ 6 પેજ નંબર 17. મિલિંદ, હેમંત અને રસિકની ભાગીદારી પેઢીનો ₹1,89,000 નફો 1:2:4ના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી સરખા પ્રમાણમાં વહેંચ્યો છે. આ ભૂલ સુધારવા મૂડી ખાતે કઈ અસર આપવી પડે? એટલે ભૂલ સુધારણા નોંધ કરવાની છે આપણે. હવે દાખલામાં તો ખાસ પહેલાં તો એ જોવાનું છે, પહેલાં વિગત, મિલિંદ, હેમંત અને રસિક 3 નામ લખી દેવાના. તમારે આ નફાની વહેંચણી રહી ગઈ હોય તો તમારે પહેલાં ધ્યાન રાખવું કે નફાની સાચી વહેંચણી, આપણે હંમેશા એક સાચો માણસ છે ને એક ખોટો માણસ, તો આપણે પહેલો કોને સપોર્ટ કરીશું તો કે સાચા માણસને. તો પહેલું સાચું જ પ્રમાણ લખવાનું, નફાની સાચી વહેંચણી, અને પછી નફાની ખોટી વહેંચણી માઇનસ કરવાની. પણ પહેલાં નફાની સાચી વહેંચણી કઈ ને ખોટી વહેંચણી કઈ તે દાખલામાં આપણે શોધીએ. તો અહીં લખ્યું છે નફો 1:2:4ના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી સરખા પ્રમાણમાં વહેંચે છે. ભૂલ કઈ થઈ છે? સરખા પ્રમાણમાં. એટલે સરખું પ્રમાણ એટલે 3 ભાગીદાર છે એટલે 1:1:1. એટલે ભૂલથી જે વહેંચ્યો છે ને તે ખોટું પ્રમાણ છે. તો ખરેખર અહીં લખ્યું છે ને વહેંચવાને બદલે, એટલે આ નફો 1:2:4ના પ્રમાણમાં વહેંચવાને બદલે, એટલે વહેંચવાનો હતો 1:2:4ના પ્રમાણમાં, પણ ભૂલથી સરખા પ્રમાણમાં વહેંચી દીધો. એટલે ખોટું પ્રમાણ 1:1:1 અને સાચું પ્રમાણ 1:2:4. તો પહેલાં સાચું પ્રમાણ 1:2:4 અને ખોટું પ્રમાણ 1:1:1. અહીં ક્યારેક કોઈ પણ દાખલો આ રીતે ગણતા હોય ને તો એની અંદર એવું લખ્યું હોય બદલે ભૂલથી આ પ્રમાણમાં વહેંચ્યો છે, તે બદલે ભૂલથી જે પ્રમાણ આપ્યું હોય ને એ ખોટું જ હોય અને જે વહેંચવાનું હોય એ સાચું હોય. હવે પહેલાં વહેંચણી કરીશું તો આ રકમ કેવી રીતના, તો કે આ 1,89,000. આ પહેલાં મિલિંદ છે, મિલિંદનું પહેલું નામ તો પહેલાં 1 છે, તો 1 ને 2 3, 3 ને 4 7. ડાયરેક્ટ ગણતરી કેલ્સી પર જ કરી દેવાની. 1,89,000 ગુણ્યા 1 ભાગ્યા 7 એટલે 27,000. એ જ રીતના આપણે હેમંતની લાવવાનું. તો હેમંતની અંદર અહીં આગળ 1,89,000 ગુણ્યા 2 ભાગ્યા 7 એટલે 54,000. અને રસિકમાં તો 1,89,000 ગુણ્યા 4/7 તો 1,08,000. દરેકના છેદમાં 7 કોમન હશે ટોટલ. એટલે ફરી એકવાર જોઈ લો ફટાફટ ઝડપથી. તો 1,89,000 ગુણ્યા 1/7, 1,89,000 ગુણ્યા 2/7 એટલે 56,000, અને 1,89,000 ગુણ્યા 4/7 તો 1,08,000. હવે નફાની ખોટી વહેંચણી. તો હવે સરખું પ્રમાણ છે, 3 ભાગીદાર છે એટલે ટોટલ કેટલું થાય? 3. તો પહેલું આપણે મિલિંદની વાત કરીએ તો 63,000 કેવી રીતના? તો કે 1,89,000 ગુણ્યા 1/3. 3 કેવી રીતના? તો કે 1:1:1, તો 1 ને 1 2, 2 ને 1 3 ટોટલ થાય. તો 1,89,000 ને 3 વડે ભાગો તો બધાના જ આવી જાય 63,000 63,000 63,000 દરેક સરખા. હવે આ 27,000માંથી 63,000 જાય તો -36,000. પછી 54,000માંથી 63,000 જાય તો -9,000. અને 1,08,000માંથી 63,000 જાય તો +45,000. આપણે એક આની અંદર ગોલા મેથડ યાદ રાખવાની. ગોલા મેથડથી ડાયરેક્ટ દાખલો પતાવવો હોય તો યાદ રાખવાનું કે માઇનસ હોય તો ઉધાર કરવાનું, માઇનસ હોય તો ઉધાર કરવાનું, અને પ્લસ હોય તો જમા કરવાનું. આના પરથી મેઇન આમનો જે પૂછી છે તે થઈ ગઈ કે ભૂલ સુધારના નોંધ. અહીં જો ઉધારમાં 2 જણ છે, મિલિંદ અને હેમંત. તો અહીં લખી દેવાનું મિલિંદના મૂડી / ચાલુ ખાતે ઉધાર આ 36,000. પછી હેમંતના કેટલા છે? 9,000. તો હેમંતના મૂડી / ચાલુ ખાતે ઉધાર આ 9,000. અને અહીં જમામાં 45,000 છે, તો એ 45,000 જમામાં લખી દેવાના. કોના છે? રસિકના. તો લખી દેવાનું તે રસિકના મૂડી / ચાલુ ખાતે જમા 45,000. આ તો બાબત જે છે નફાની ફાળવણી ખોટા પ્રમાણમાં થયેલી તેની ભૂલ સુધારણા નોંધ કરી તેના. હવે હજુ આની અંદર વિશેષ જોવું હોય તો જોઈ શકાય સિદ્ધાંતથી. પેલું તો આ ખબર પડી જાય કે બાદબાકી માઇનસમાં હોય તો ઉધાર, માઇનસમાં હોય તો ઉધાર, ને પ્લસમાં હોય તો જમા. સીધી આમનો ખબર પડી જ જતી હોય તો કોઈ પ્રશ્ન નથી. પણ કોઈ કહેશે ના મારે સિદ્ધાંતથી જોવું છે તો ધ્યાન રાખવાનું કે નફાની સાચી વહેંચણી કરે ને તો મિલિંદને ભાગે 27,000 જ નફો આવતો હતો, પણ એને ખોટી વહેંચણી પ્રમાણે એને કેટલા આપી દીધા? આપણે 63,000. હવે એને 63,000 રૂપિયા આપી દીધા, એ વધારે આપી દીધા. વધારે આપી દીધા તો પૈસા એની પાસેથી શું કરવા પડે? પાછા લેવા પડે. મૂડી ખાતે હંમેશા જમા હોય,
પણ પાછા લઈએ તો એની મૂડી ખાતે શું થઈ જાય? ઉધાર થાય. એટલા માટે આ ઉધાર થયું. સિદ્ધાંતની વાત. અત્યારે હાલમાં આમાં પણ હેમંતને સાચી વહેંચણી પ્રમાણે એને 54,000 જ મળવા જોઈતા હતા, પણ એને મળી કેટલા ગયા? 63,000. તો વધારે મળી ગયા, તો બાકીના જે વધારાના છે તે પાછા લઈ લેવાના 9,000, એટલે મૂડી ખાતે ઉધાર થયું. અને રસિકને સાચી વહેંચણી પ્રમાણે 1,08,000 મળવા જ જોઈએ, પણ ખરેખર એને મળ્યા છે કેટલા? 63,000. ખોટી વહેંચણી પ્રમાણે 63,000 જ મળ્યા, જે ઓછા મળ્યા છે. તો ઓછા મળ્યા છે તેને પૈસા આપણે આપવા પડશે. એટલે આપવા પડે તો મૂડી ખાતે શું થાય? જમા. એટલે અહીં આગળ જમા થઈ. આ સિદ્ધાંતની વાત થઈ. બાકી સીધું ને સિમ્પલ. બસ બાદબાકી આ 27માંથી 63 જાય તો -36, માઇનસ હોય તો ઉધાર, સીધી આમ નોંધ જ થઈ જાય. બરાબર. દરેક આવી પદ્ધતિ છે બીજી 2-3, એની અંદર જ આ જ યાદ રાખવાનું છે કે માઇનસ હોય તો ઉધાર, માઇનસ હોય તો ઉધાર, ને પ્લસ હોય તો જમા. બસ આમ નોંધ જ, મેઇન આમ નોંધ છે. આવો જ દાખલો બુકમાં દાખલા નંબર 6 પેજ નંબર 31 પર, પ્રેક્ટિસ વર્કમાં દાખલા નંબર 9 પેજ નંબર 25 પર. મિતેશ ક્લાસીસ. થેન્ક યુ.